નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ ભાભર દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 તત્વજ્ઞાન વિષયમાં પ્રકરણ નંબર 4 નિરૂપાધિક સંવિધાન। છેલ્લે વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રકરણમાં ઘણા બધા આપણે લેક્ચર પૂરા થયા, સાથે આપણો જે છેલ્લો મુદ્દો હતો કે વિધાનના અસ્તિત્વલક્ષી ભાવાર્થ જે છે એ ભાવાર્થના સંદર્ભમાં સંવિધાનના નિયમો કયા કયા છે અને આ અસ્તિત્વલક્ષી ભાવાર્થના સંદર્ભમાં જે નિયમ વિશે આપણે ચર્ચા કરતા હતા એ નિયમો 6 પ્રકારના છે એવું આપણે જોયું। આ 6 પ્રકારના નિયમોમાં છેલ્લું લેક્ચરમાં આપણે નિયમ નંબર 1 સમજ્યા। નિયમ નંબર 1 ને આપણે યાદ કરી લઈએ તો એમાં શું કહેવામાં આવે છે કે માન્ય રૂપવાળા પ્રમાણભૂત સંવિધાનમાં 3 પદો હોય અને ત્રણનો અર્થ એક જ થવો જોઈએ। તો વિદ્યાર્થી મિત્રો, એ 3 પદો વિશે અને એનો અર્થ એક થવો જોઈએ એ નિયમને આપણે સમજ્યા। હવે આજે આપણે બીજો નિયમ સમજવાનો છે। આપણો બીજો નિયમ છે, પહેલા તો આપણે હેડિંગ મારીએ, નિયમો શાના છે? વિધાનના અસ્તિત્વલક્ષી, વિધાનના અસ્તિત્વલક્ષી ભાવાર્થના સંદર્ભમાં સંવિધાનના નિયમો। તો વિદ્યાર્થી મિત્રો, આ નિયમ એમાં આપણે પહેલો નિયમ જોયો, આજે આપણે બીજો નિયમ જોઈએ। આપણો બીજો નિયમ છે માન્ય રૂપવાળા પ્રમાણભૂત સંવિધાનમાં, માન્ય રૂપવાળા પ્રમાણભૂત સંવિધાનમાં, કયા પ્રમાણભૂત સંવિધાનમાં મધ્ય પદ ઓછામાં ઓછું એક આધાર વિધાનમાં, મધ્ય પદ ઓછામાં ઓછું એક આધાર વિધાનમાં, મતલબ આધાર વિધાન તો 2 હોય અને એક ફલિત વિધાન હોય, તો પછી માન્ય રૂપવાળું પ્રમાણભૂત સંવિધાન હોય એમાં મધ્યપદ ઓછામાં ઓછું 2 આધાર વિધાનમાંથી કોઈ એકમાં આધાર વિધાનમાં વ્યાપ્ત હોવું જોઈએ। કેવું હોવું જોઈએ? વ્યાપ્ત હોવું જોઈએ। આ નિયમ છે। અને જો આ નિયમ પ્રમાણે, મતલબ કે મધ્યપદ 2 માંથી કોઈ એક આધાર વિધાનમાં વ્યાપ્ત ન હોય તો પછી અવ્યાપ્ત મધ્યપદનો દોષ થયો કહેવાય। શું થયો કહેવાય? દોષ થયો કહેવાય। તો આપણે સમજીએ ઉદાહરણ દ્વારા અને આપણે સારાંશ કાઢીએ કે આ ઉદાહરણ દ્વારા કે આ ઉદાહરણમાં મધ્યપદ જે 1 છે એ વ્યાપ્ત છે કે નથી, અને વ્યાપ્ત છે તો નિયમ સાબિતી થાય, અને વ્યાપ્ત નથી તો પણ નિયમ સાબિતી થાય કે એ દોષ કહેવાય। તો વિદ્યાર્થી મિત્રો, નિયમને આપણે સમજવાની કોશિશ કરીએ। મધ્યપદ દ્વારા જે પણ નિર્દેશન થાય છે એ વર્ગના સર્વ સભ્યો સાથે જો પક્ષપદ કે સાધ્ય પદને આધાર વિધાનોમાં સંબંધ હોય તો જ મધ્યપદની મદદ વડે ફલિત વિધાનમાં પક્ષપદ અને સાધ્ય પદનો સંબંધ શક્ય બને। એ આપણે જોયું શું કે આધાર વિધાનો 2 છે, એમાં બંને આધાર વિધાનોમાં જો મધ્યપદ હોય તો એક આધાર વિધાનનો સાધ્ય પદ અને
બીજા આધાર વિધાનનું સાધ્યપદ મધ્યપદ હોય, બીજામાં સાધ્યપદ પક્ષપદ અને મધ્યપદ હોય તો બંનેના સમન્વયથી ફલિત વિધાનમાં પક્ષપદ અને સાધ્યપદનો સંબંધ કેવો બને? શક્ય બને. આનો અર્થ એ થયો કે બેમાંથી એક આધાર વિધાનમાં તો મધ્યપદ દ્વારા દર્શાવાતા સર્વ સભ્યોનો ઉલ્લેખ થયો હોવો જોઈએ. એનો મતલબ કે ઓછામાં ઓછું એક વખત મધ્યપદ વ્યાપ્ત હોવું જોઈએ. આ નિયમ આપણને સમજાવે છે. હવે જે સંવિધાનમાં આધાર વિધાનોમાં મધ્યપદ એક પણ વખત ન હોય તો તે સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય. સમજમાં આવે છે કે ભાઈ આધાર વિધાનો કેટલા? બે હોય છે, બરાબર? અને બંને આધાર વિધાનોમાં મધ્યપદ હોય. બંનેમાં ના હોય અને બંને આધાર વિધાનોમાંથી કોઈ એકમાં હોય તો કેવું થાય? તો વ્યાપ્ત હોવું જોઈએ, બરાબર? બેમાં ના હોય પણ એકમાં હોય તો વ્યાપ્ત હોવું જોઈએ. તો પ્રમાણભૂત સંવિધાનનો માન્ય રૂપવાળો નિયમ કહેવાય, બરાબર? પણ બંને આધાર વિધાનોમાંથી બેમાં કે પછી એકમાં જો અવ્યાપ્ત હોય, મતલબ વ્યાપ્ત ન હોય તો કયો દોષ લાગે? અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. સમજ્યો? બરાબર? ચલો આધાર વિધાન લખીએ. સર્વ ફૂલો કોમળ છે. કોમળ છે. ચલો અહીં આપણે સાઈડમાં લખીએ. આધાર વિધાન 1 આ સર્વ ફૂલો કોમળ છે, બરાબર? આધાર વિધાન 2 કયું છે? સર્વ બાળકો કોમળ છે. ચલો આપણે આને પહેલા તો સાધ્યપદ, મધ્યપદ અને વિધાન કેવું છે? સર્વ ઉવી મતલબ સર્વ ઉદ્દેશ્યપદ, વિધેયપદ અને છે, એટલે કે સર્વ વિધિવાચક વિધાન છે. કયું છે? સર્વ વિધિવાચક. હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે સાઈડમાં અહીં તમને યાદ કરાવી દઉં. સર્વ ઉવી છે તો કયું કહેવાય? હા વિધાન. એના માટે નામ. બરાબર? સર્વ ઉવી નથી તો કયું કહેવાય? ના. બરાબર? આ કેવું કહેવાય? સર્વદેશી વિધાન વિધિવાચક. આ સર્વદેશી નિષેધાવાચક. અને એવી જ રીતે હવે એક દેશી, હું અહીં લખતો નથી, કેટલાક ઉવી છે તો હ અને આપણે લખી દઈએ કેટલાક ઉવી છે તો હ અને કેટલાક ઉવી નથી તો ન. બરાબર? આ કયું કહેવાય? તો સર્વદેશી. આ એક દેશી. આ બંને સર્વદેશી. આ બંને એક દેશી. પણ આ વિધિવાચક અને નિષેધાવાચક. વિધિવાચક, નિષેધાવાચક. વિધિવાચક હોય હા અને હ એક દેશીમાં, સર્વદેશીમાં હા. સર્વદેશીમાં નિષેધાવાચકમાં ના અને એક દેશી નિષેધાવાચકમાં ના. આ છે સર્વ ફૂલો કોમળ છે તો ઉદ્દેશ્યપદ, વિધેયપદ અને કેવું છે? હા. એટલે વિધાન કયું છે? હા. હવે તમારી ચોપડીમાં કેમ છે એને સમજો, બરાબર? અને હું કહું છું એમ લખો તો પણ ખોટું નથી. ચલો આ જે છે સર્વ ફૂલો એ ઉદ્દેશ્ય પદ છે પ્રથમ આધાર વિધાનનો, એટલે એ સાધ્ય પદ છે. કયું પદ છે? સાધ્ય પદ. બરાબર? આ કયું પદ છે? મધ્ય પદ. કયું પદ છે?
મધ્ય પદ, કારણ કે સર્વદેશીનું વિધેય પદ છે, ખબર પડી? એ મધ્ય પદ છે આધાર વિધાન એકમાં. પણ વિધાન કેવું છે? સર્વઓવી એટલે સર્વદેશી વિધિવાચક છે, એટલે વિધાન હા વાળું છે. બરાબર? સર્વ બાળકો શું છે? તો આધાર વિધાન બે નું ઉદ્દેશ્ય પદ છે, જેને પક્ષપદ કહેવાય. કયું? પક્ષપદ. બરાબર? અને કોમળ એ કયું પદ છે? મધ્ય પદ છે. પણ આ પણ કયું છે? સર્વદેશી વિધિવાચક એટલે હા. બરાબર? હવે આનું ફલિત વિધાન. તો ફલિત વિધાન કેવું બને? સર્વ ફૂલો કોમળ છે, સર્વ બાળકો કોમળ છે, તો સર્વ બાળકો ફૂલો છે. તો શું થાય? સર્વ બાળકો ફૂલો છે. ચલો, સર્વ બાળકો શું છે? પક્ષપદ. ફૂલો શું છે? સાધ્ય પદ. અને વિધાન કેવું છે? હા. તો વિદ્યાર્થી મિત્રો આ થયું. પણ આવું ના લખવું હોય આ બુક પ્રમાણે, તો આપણે ખાલી સાધ્ય પદ, મધ્ય પદ, પક્ષપદ, મધ્ય પદ, પક્ષપદ, સાધ્ય પદ, આ હા વિધાન, આ પણ હા વિધાન, આ વિધાન એ પછી લખો તો ચાલે. આ વચ્ચે લખી દીધું છે એટલે તમે કન્ફ્યુઝ થો કે આ શાનાથી આવ્યું, તો આ શું છે? આ વિધાન બતાવે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારી બુક પ્રમાણે આ રીતે તમે લખી શકો. હવે સમજો વિદ્યાર્થી મિત્રો, હા વિધાનમાં ઉદ્દેશ્ય પદ વ્યાપ્ત હોય અને વિધેય પદ અવ્યાપ્ત હોય. બધા હા વિધાન છે. તો આ દ્રષ્ટાંતમાં બંને આધાર વિધાનો કેવા છે? હા વિધાનો છે. અને હા વિધાન હોય તો હા વિધાનનો નિયમ છે કે એમાં ઉદ્દેશ્ય પદ આગળ ભણ્યા એમ વિધેય પદ. ઉદ્દેશ્ય પદ કેવું હોય? વ્યાપ્ત હોય, વિધેય પદ અવ્યાપ્ત. બરાબર? તો વિધેય પદ એટલે કોણ? તો અહીં મધ્ય પદ છે. અહીં કોણ છે? મધ્ય પદ. અહીં પણ વિધેય પદ કોણ છે? મધ્ય પદ. કોમળ બંને મધ્ય પદ છે. અને મધ્ય પદ એટલે વિધેય પદ કેવું છે? અવ્યાપ્ત. તો મધ્ય પદ કોમળ એ બંને આધાર વિધાનોમાં વિધેય પદના સ્થાને આવેલું છે. અને તે હા વિધાનનું વિધેય હોવાથી હા વિધાનમાં હંમેશા વિધેય કેવું હોય? અવ્યાપ્ત હોય. ખબર પડી? હ વિધાનમાં વિધેય હંમેશા કેવું હોય? અવ્યાપ્ત. અને હ વિધાનમાં ઉદ્દેશ્ય પદ પણ કેવું હોય? અવ્યાપ્ત. એવી જ રીતે ના વિધાનમાં વિધેય પદ હંમેશા કેવું હોય? વ્યાપ્ત હોય. અને ઉદ્દેશ્ય પદ કેવું હોય? વ્યાપ્ત હોય. અને ન વિધાનમાં હંમેશા ઉદ્દેશ્ય પદ અવ્યાપ્ત હોય અને વિધેય પદ વ્યાપ્ત હોય. વિદ્યાર્થી મિત્રો આગળ આપણે જોઈ ગયા તો બંને આધાર વિધાન હા છે અને વિધેય પદ એ મધ્ય પદ બતાવે છે, માટે મધ્ય પદ એ કેવું છે? અવ્યાપ્ત છે. નિયમ શું કહે છે? સંવિધાનનો મધ્ય પદ ઓછામાં ઓછું કેવું? એક આધાર વિધાનમાં વ્યાપ્ત હોવું જોઈએ. પણ એ તો બંને આધાર વિધાનમાં કેવું છે? અવ્યાપ્ત છે. કેવું છે? અવ્યાપ્ત. તો વિદ્યાર્થી મિત્રો અહીં કહી શકીએ કે બંને આધાર વિધાનોમાં મધ્ય પદ એક પણ વખત વ્યાપ્ત ન હોવાથી તેમાં અવ્યાપ્ત મધ્ય પદનો દોષ થાય છે. શાનો થાય છે? તો આ ઉદાહરણમાં અવ્યાપ્ત મધ્ય પદનો દોષ થાય છે. માની લો કે સર્વ ફૂલો કોમળ નથી એવું હોત, ખાલી આ ધારવાનું છે, તમે પરીક્ષામાં લખવાનું નથી હોત. બરાબર? તો આ કયું? સર્વદેશી નિષેધાવાચક વિધાન બનો, મતલબ ના, અને એમાં વિધેય પદ કેવું? વ્યાપ્ત.
તો કોમળ કેવું બની જોત વ્યાપ, તો આ નિયમ લાગુ પડો, મતલબ અવ્યાપ મધ્ય પદનો દોષ થતો નથી, પણ અહીં અવ્યાપ્ત મધ્ય પદનો શું થાય છે દોષ બને છે. આ આપણે સાબિતી આપી. તો વિદ્યાર્થી મિત્રો આ નિયમ નંબર 2 સમજ્યા. તો પહેલા માને પ્રમાણમાં ઓછામાં ઓછા 3 પદો હોય અને ત્રણનો અર્થ એક હોય એના વિશે સમજ્યા. બીજો નિયમ માન્યનું બળ પ્રમાણ શબ્દનું મધ્ય પદ ઓછામાં ઓછું એક આધાર વિધાન વ્યાપ્ત હોવું જોઈએ એના વિશે આપણે જાણ્યું. હવે આપણે ત્રીજો નિયમને સમજવાની કોશિશ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો ત્રીજો નિયમ આપણે નેક્સ્ટ લેક્ચરમાં સમજીશું અને આ સમજવાની બાબત છે અને તમારે બરાબર સમજી અને યાદ રાખવાનું છે. અને વર્ણન ઈઝી છે, પણ જો તમે આ મુદ્દા સમજી લો તો તમે જાતે તમારી રીતે વર્ણન એનું લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં ત્રીજા નિયમ સાથે મળીશું. કયા નિયમ? વિધાનના અસ્તિત્વલક્ષી ભાવાર્થના સંદર્ભમાં સંવિધાનના નિયમમાં ત્રીજો નિયમ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. તો આજના લેક્ચરને આપણે પૂરું કરીએ.